બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક લોટ તૈયાર કરી લઈશું। તો જેના માટે મેં અહીંયા મોટું વાસણ લઈ લીધું છે। હવે આની અંદર આપણે કોઈ પણ વાટકી કે કપનું માપ રાખીને 2 કપ જેટલું અત્યારે આપણે લોટ નાખી રહ્યા છીએ। તો એ જ લોટ છે જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ, ઘઉંનો લીસો લોટ। તો 2 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે। એની સાથે આપણે સુખડીનો સ્વાદ વધારવા માટે 1/4 કપ જેટલું બેસન એડ કરીશું। ટ્રસ્ટ મી ગાઈસ, બેસન એડ કરવાથી સુખડી આપણી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। બેસન એડ કરવાથી સુખડીમાં એક તો સરસ મજાની સુગંધ આવે છે, સાથે સાથે એનો ટેસ્ટ પણ વધારે છે। હવે આ લોટને આપણે સાઈડમાં મૂકી દઈશું। બીજી તરફ એક નાનકડી તપેલી લીધી છે જેની અંદર આપણે 1/4 કપ જેટલું દૂધ નાખીશું। તો હવે આપણે ધ્રાબાની તૈયારી કરી લઈએ। તો અહીં તમે ઠંડુ કે ગરમ કોઈ પણ દૂધ લઈ શકો છો। હવે આની અંદર પીગાળેલું 2 ટેબલસ્પૂન જેટલું આપણે ઘી નાખીશું અને આને આપણે ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દઈશું। તો અહીં આનું પ્રમાણ, દૂધનું પ્રમાણ ઓછું છે એટલે ફક્ત આપણે દૂધ ગરમ થાય એટલું જ આપણે ગરમ કરવાનું છે, નહીંતર જ્યારે સાઈડમાં દૂધ ઉભરાવાની તૈયારી થશે તો બળવાની સ્મેલ આવી શકે છે। એટલે સહેજ ગરમ થાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને આ દૂધને આપણે નીચે ઉતારી લઈશું। તો તમે જોઈ શકો છો સાઈડમાંથી પરપોટા થવા માંડ્યા હતા અને દૂધ ગરમ થઈ ચૂક્યું છે। તો હવે આ જે ધ્રાબાવાળું મિશ્રણ છે એને આપણે લોટમાં નાખી દઈશું। તો એ પહેલાં લોટને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું જેથી બેસનમાં કોઈ પણ ગાંઠાઓ હોય એ ભાંગી જાય અને બેસન અને ઘઉં એકબીજામાં સારી રીતે ભળી જાય। તો અહીં બંને વસ્તુઓ મિક્સ સારી રીતે થઈ ચૂકી છે। તો હવે આપણે જે દૂધ અને ઘીનું મિશ્રણ છે એ નાખી દઈશું અને ચમચીની મદદથી પહેલાં આપણે મિક્સ કરી લઈશું, કારણ કે આ દૂધ ગરમ છે એટલે દાઝી ન જવાય એ માટે પહેલાં આપણે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું અને ચમચી ઉપર જે ઘી ચોટેલું હશે એને પણ આપણે કાઢી લઈશું। અને હવે આ લોટની અંદર આપણે આ દૂધનું મિશ્રણને સારી રીતે ભેળવી લઈશું જેથી એને એક એક દાણા ઉપર આ ધ્રાબાવાળું મિશ્રણ ચોંટી જાય, મિક્સ થઈ જાય। 2 હાથો વડે આવી રીતે લોટને ઘસીને એકબીજામાં મિક્સ કરી લઈશું જેથી જે દૂધ અને ઘીનું ધ્રાબાવાળું મિશ્રણ છે એ લોટના દાણે દાણે લાગી જાય। તો આવી રીતે કરવાથી આપણો લોટ છે એ કણીવાળો બને છે, સાથે આ જે સુખડી છે એ પોચી તૈયાર થઈને આવશે। તો તમે એન્ડમાં જોઈ શકશો કે સુખડી આપણી કેટલી સરસ તૈયાર થઈ છે। તો આવી રીતે એક એક દાણા ઉપર આ મિશ્રણ લાગી જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે। હવે એ બધું મિક્સ થઈ ચૂક્યું છે તો લોટને એક સાઈડમાં આવી રીતે ભેગું કરીને આવી રીતે ઉપરથી દબાવી દેવાનું છે જેથી એનામાંની જે હવા રહેલી હોય એ બહાર નીકળી જાય અને આ લોટને આપણે 15 મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું। તો આવી રીતે દબાવીને એને સેટ કરવાનું છે। 15 મિનિટ સુધી રેસ્ટ આપ્યા બાદ તમે જોઈ શકો છો કે જે આપણે ઉપરનું જે લેયર છે એનામાં તિરાડ પડી ચૂકી છે, એટલે પરફેક્ટ રીતે આમાં ધ્રાબો આવી ચૂક્યો છે। તો હવે ચાળણીની મદદથી આ લોટને આપણે ચાળી લેવાનો છે। તો તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર કેટલું સરસ મળ્યું છે આપણે। તો આ રીતની જાડી ચાળણીની મદદથી આપણે એને ચાળી લઈશું। આ લોટને ચાળી લીધા બાદ આપણને એકદમ દાણાદાર લોટ તૈયાર મળશે। તો છેલ્લે કંઈક આ રીતનો લોટ બચે ત્યારે હાથોની મદદથી ઘસી કાઢીને આપણે લોટ તૈયાર કરી લઈશું। તો અહીં તમે ટેક્સચર જોઈ શકો છો, એકદમ દાણાદાર લોટ તૈયાર મળ્યો છે આપણે। હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં। હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકી દીધી છે। તો અહીં જાડા તળિયાવાળી જ કઢાઈનો ઉપયોગ કરો અને જેમાં પીગાળેલું 1 કપ જેટલું ઘી પ્લસ આપણે 1/8 કપ જેટલું ઘી નાખીશું। એટલે કે 2 કપ ઘઉંના લોટની સામે 1 કપ જેટલું ઘી પડશે અને 1/4 કપ જેટલું આપણે બેસન લીધું હતું તો એનાથી અડધો એટલે 1/8 કપ જેટલું આપણે ઘીની જરૂર પડશે। સુખડીમાં વધારે પડતું જ ઘી પડતું હોય છે। તો હવે ઘી આપણું ગરમ થઈ ચૂક્યું છે તો એની અંદર આપણે લોટ નાખી દઈશું અને આ લોટને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું છે જ્યાં સુધી એનો કલર ચેન્જ ન થાય અથવા તો એનામાંથી ઘી છૂટું ન પડે। તો અત્યારે આપણે તવીથાની મદદથી બધું મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમને અત્યારે મીડિયમ રાખી છે। અત્યારે તમે જોઈ શકો છો કે મિક્સ કરતી વખતે એને ચલાવવામાં થોડીક તકલીફ પડે છે, એટલે કે આ મિશ્રણ બહુ જ ઘાટું છે। જેમ જેમ આ લોટ શેકાતો જશે તેમ એ ફૂલતો જશે અને એ હળવો થતો જશે। તો પહેલાં આપણે 1 કપ ઘીનો ઉપયોગ કર્યો હતો। હવે બધું મિક્સ કર્યા બાદ બાકીનું જે 1/8 કપ જેટલું ઘી છે ને એ અત્યારે આ સમયે આપણે નાખી દઈશું। તમે ઈચ્છો તો પહેલાં પણ નાખી શકો છો અને અત્યારે પણ નાખી શકો છો। બધું મિક્સ કરી લીધું છે। હવે અહીં આપણે બાકીનું ઘી નાખી દઈશું અને આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ્યાં સુધી એનામાંથી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે શેકી લઈશું। તો આ લોટને શેકાતા લગભગ 25 થી 30 મિનિટ જેટલો સમય લાગે છે। હાઈ ફ્લેમ ઉપર આ લોટને ક્યારે પણ નહીં શેકવાનો। હાઈ ફ્લેમ ઉપર શેકાતા લોટ છે એ જલ્દી ડાર્ક બ્રાઉન કલરનું થઈ જશે પણ એનામાંથી ઘી છૂટું નહીં પડે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો।
અહીં આ લોટને શેકાતા 20 મિનિટ જેટલો સમય થઈ ચૂક્યો છે અને તમે જોઈ શકો છો કેટલું દાણાદાર આપણો લોટ તૈયાર થઈને આવ્યો છે અને થોડું ઘી પણ છૂટું થવા માંડ્યું છે. પણ હજી આ જે લોટ છે એ કાચો છે, કારણ કે આનામાં હજી ઘી છૂટું પડ્યું નથી પ્રોપર રીતે. હજી આ મિશ્રણ કાચું છે, તો હજી આપણે એને 8 થી 10 મિનિટ સુધી શેકીશું. આ લોટને શેકાતા 26 મિનિટ થઈ ચૂકી છે અને તમે જોઈ શકો છો સાઈડમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે. પણ જે રીતે આ રીતનું ઘી છૂટું પડવા માંડે ત્યારે આવી રીતે તવીથાની મદદથી તમે ઉપર થોડુંક થપથપાવશો ને તો બધું ઘી ઉપર આવી જશે. જોઈ શકો છો, ખાલી તમે એમ શેકતા રહેશો તો ઘી આવી રીતે ઉપર નહીં આવે. તો જેવું એમ લાગે કે હવે ઘી છૂટું પડવા માંડ્યું છે ત્યારે આવી રીતે થપથપાવી લેવાનું, એટલે તમને પ્રોપર આઈડિયા આવી જશે કે લોટ આપણો શેકાઈ ચૂક્યો છે અને એ પ્રમાણમાં હળવો થઈ ચૂક્યો છે. તો હવે આ સમયે એનામાં 1.5 ટેબલસ્પૂન જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું. સાથે 1.5 ટેબલસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું અને મિક્સ કરી લઈશું. આ સમયે સુખડી પોચી બને એ માટે મેં અહીં 2 ટેબલસ્પૂન જેટલી ઘરની મલાઈ એડ કરી છે, જે વિડીયો ક્લિપમાં રેકોર્ડ નથી થયેલી, એ બદલ ક્ષમા માગું છું. મલાઈ છે એ તાજી જ લેવી. ગરમ લોટની અંદર મલાઈ મિક્સ કરતાં એનામાંથી ઘી છૂટું પડી જાય છે અને જે પાણીનો ભાગ હોય છે એ બળી જાય છે. તો આ સુખડીને તમે 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. મલાઈ એડ કરવાથી ઘરમાં રહેલા મોટા વડીલો પણ એને આરામથી ખાઈ શકે છે. ઠંડી પડ્યા બાદ પણ એ ચવળ નથી થતી, નથી એ કડક થતી. તો આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. આ ટ્રીક તમે મોહનથાળમાં પણ ટ્રાય કરી શકો છો. તો સારી રીતે મિક્સ કરી લીધું છે મેં અહીં, અને જે દૂધનો ભાગ હતો એ બળી ચૂકેલો છે. તો હવે આ સમયે આપણે આની અંદર ગોળ એડ કરીશું. તો 2 કપ જેટલો જ્યારે આપણે ઘઉંનો લોટ લીધો હતો તેની સામે 1 કપ જેટલું ગોળ પડશે, અને 1/4 કપ જેટલું આપણે બેસન લીધું હતું તો 1/8 કપ જેટલો બીજો ગોળ પડશે. તો આવી રીતે આપણે એકદમ ઝીણું સમારેલો ગોળ લીધો છે, અને આ જે ગોળ છે એ નરમ ગોળ છે. તો સુખડી બનાવતી વખતે નરમ ગોળનો જ ઉપયોગ કરો. જો તમે કડક ગોળનો ઉપયોગ કરશો તેને પીગળવામાં વાર લાગશે, જેના કારણે ગોળનો પછી પાયો થઈ જશે. હવે આપણી જે સુખડી છે પોચી બનાવી છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને આને આપણે નીચે ઉતારીને મિક્સ કરી લઈશું, જેથી ગોળનો પાયો તૈયાર ન થાય. જો તમને થોડી કડક સુખડી પસંદ હોય તો તમે ગેસ ઉપર જ સ્લો ફ્લેમ ઉપર આનો પાયો કરી શકો છો. તો એ સુખડી છે થોડીક ક્રિસ્પી બને છે, થોડીક કડક બને છે. પણ આજે આપણે ઘરમાં રહેલા મોટા વડીલો માટે સુખડી બનાવી રહ્યા છીએ, તો ગેસને ઉપરથી મેં નીચે કડાઈ ઉતારી લીધી છે અને તમે જોઈ શકો છો કે 2 થી 3 મિનિટની અંદર જ આપણો ગોળ છે પીગળી ચૂકેલો છે, કારણ કે કડાઈ પણ ગરમ છે અને લોટ પણ ગરમ છે. આ સુખડીનું હું જો તમને ટેક્સચર કહું તો જે આપણે મોહનથાળ બનાવતા હોઈએ છીએ એના જેવું ટેક્સચર આપણે મળે છે. એટલે ઘરમાં રહેલા વડીલો પણ એને આરામથી ખાઈ શકે છે. નાના બાળકો પણ ખાઈ શકે છે જેના દાંત પણ ના આવ્યા હોય, તો એને પણ તમે આરામથી ખવડાવી શકો છો. સુખડી ખૂબ જ હેલ્ધી હોય છે, એ સૌ કોઈ જાણે છે, અને શિયાળામાં તો સૂંઠવાળી સુખડી જરૂરથી બધાને ખાવી જોઈએ. હવે બધું સારી રીતે મિક્સ થઈ ચૂક્યું છે અને ગોળ પણ પીગળી ચૂકેલો છે. તો અહીં મેં થાળીમાં ઘી લગાડીને થાળીને ગ્રીસ કરી લીધી હતી. એની અંદર આપણે આને પાથરી દઈશું. આ થાળીની અંદર આવી રીતે દબાવીને આપણે આ સુખડીને સેટ કરી લેવાની છે. તો કોઈપણ વાટકીની મદદથી એના પાછળના ભાગનો ઉપયોગ કરીને આવી રીતે દબાવીને આપણે સુખડીને સેટ કરી નાખવાની છે. છેલ્લે તવીથાની મદદથી જેની કિનારીઓ એને પણ દબાવી નાખવાની છે, જેથી ત્યાંથી ફાટે નહીં. હવે આ જ્યારે સુખડીનો લોટ ગરમ છે ત્યારે જ આપણે એનામાં કાપા પાડી લેશું. ઠંડા પડી ગયા બાદ આમાં કાપા પાડશું તો એ ભાંગી જાય છે અને એના ચોસલા પડતા નથી. તો અહીં સારી રીતે આપણી બધી બાજુએથી સરખી રીતે સુખડીનો લોટ પથરાઈ ચૂક્યો છે. તો હવે ઉપરથી આપણે થોડુંક નારિયેળનું ખમણ નાખીશું. તો આ ઝીણું ખમણ છે, અને આ જ્યારે નારિયેળનું ખમણ નાખો તો ફ્રેશ જ લેવાનું. બહુ જૂનો નારિયેળનું ખમણ હોય એનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો કડવો ટેસ્ટ કરી શકે છે. નારિયેળનું ખમણ નાખવાથી સુખડીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. હાથોની મદદથી દબાવી દેશું જેથી જે ખમણ છે એ ચોંટી જાય. હવે ચાકુની મદદથી આપણે એનામાં ચોસલા પાડી લઈશું. તો તમને મનગમતા સાઇઝના અહીં ચોસલા પાડી શકો છો. અને ઠંડી થઈ ગયા બાદ આપણે આનામાંથી પીસીસ કાઢી લઈશું. ઉપરથી છેલ્લે થોડું ફરી પાછું આપણે નારિયેળનું ખમણ આવી રીતે છાંટી દઈશું. તો અહીં આપણી આ સુખડી છે ઠંડી થઈ ચૂકી છે, અને તમે જોઈ શકો છો સરસ મજાનું ચોસલું નીકળી આવ્યું છે. પણ હવે હું આને તમને કટ કરીને પણ બતાવીશ કે આ ચોસલું કેટલું સોફ્ટ બન્યું છે. તો ફ્રેન્ડ્સ,
સુખડી તો હજારો વખત બનાવી હશે, એકવાર મારી રીતે બનાવીને જોજો. તમે જૂની રીત તો ભૂલી જવાના છો, એ ખાતરી સાથે કહો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.